ગુડ આફ્ટરનૂન વિદ્યાર્થી મિત્રો, ગુજરાત એન્જિનિયરિંગ એકેડમીમાં તમારા બધા મિત્રોનું સ્વાગત કરીએ છીએ। તો આપણી GTU એક્ઝામ 3rd સેમેસ્ટરની છે, એ નજીક આવે છે, તો એને ધ્યાનમાં રાખી આપણે મેન્યુફેક્ચરિંગ એન્જિનિયરિંગ સબ્જેક્ટ છે એના આપણે મોસ્ટ જે IMP પ્રશ્નો છે એ પૂછાતા હોય, બરાબર, જે તમે કરી જાઓ અને આરામથી પાસ નહીં પણ સારા માર્ક્સ આવે એવી પ્લાનિંગ અને તૈયારી સાથે અમે થોડુંક વર્ક કરી અને તમારા માટે ME1ના એટલે કે મેન્યુફેક્ચરિંગ એન્જિનિયરિંગ છે એના અમે IMP પ્રશ્નો તૈયાર કર્યા છે। તો બધા મિત્રોએ આ વિડીયો છે એમાં આપેલા પ્રશ્નો છે બધાએ રેડી કરી તૈયાર કરી પછી તમારે જવાનું છે અને આખો સબ્જેક્ટ સહેલો છે, સારામાં સારા માર્ક્સ સ્કોર કરી શકો છો। અને એક તમને ટ્રીક બતાવું, બરાબર, કે આ સબ્જેક્ટ છે એ આખો ડ્રોઈંગ ઉપર વર્ક કરે છે, એટલા માટે કે બધા ડાયાગ્રામ છે એ તમારે દોરવાના, ઓપરેશન છે, મેથડ છે એ ટાઈપનું છે, બરાબર। અલગ અલગ પ્રકારની મેથડને આપણે વાત કરવાની હોય તો એને ફિકર તમે પાકી કરી નાખો તો તમે આરામથી પાસ થઈ જાઓ અને સારા માર્ક્સ છે તમે શું કરશો કે સ્કોર કરીને સારા ગ્રેડ લાવશો। બધા મિત્રોને શેર કરો અને આ જ વિષય છે એ મેકાટ્રોનિક્સ બ્રાન્ચ છે અને 3rd સેમમાં પણ આવે છે। આપણે ઘણા એક સબ્જેક્ટનો ડિફરન્સ છે, બાકી આ છે એ જ આપણે મેકાટ્રોનિક્સ બ્રાન્ચના કોમન સબ્જેક્ટ રહેશે, બરાબર। એકવાર પોતાનો સબ્જેક્ટ કોડ વગેરે જોઈ ચેક કરી અને પછી પોતાનું રીડિંગ છે એ ચાલુ કરી દઈએ। અને જે પહેલાં બીજા સેમમાં બેકલોગ કેટી આવી હતી તો હવે એવું ધ્યાન રાખવાનું કે 3rd સેમમાં ના આવે, કેમ કે આમાં આવશે તો પણ નીકળી શકશે નહીં। જો કે મેન્યુફેક્ચરિંગ સબ્જેક્ટ છેલ્લે વાંધો નથી, પણ આગળ Sem-3 ટોમની વાત કરી તો એમાં એક વસ્તુ ખાસ ધ્યાન રાખે, બને ત્યાં લગી બધી બનાવના અમે IMP વિડીયો છે ફ્રી ઓફમાં મટીરિયલ છે, GTU IMP, મિડ IMP, GTUની કોઈ પણ રેગ્યુલર ઇન્ફોર્મેશન વગેરે વિડીયો બનાવતા હોય છે તો ડિસ્ક્રિપ્શનમાં નીચે લિંક આપેલી છે, બધા મિત્રો એમાં જોઈન્ટ થઈ જાય અને ઇન્સ્ટાગ્રામ છે, ટેલિગ્રામ વગેરે બધું પ્લેટફોર્મમાં તમે કાંઈ પણ પૂછી શકો છો ફ્રેન્ડલી, બરાબર, મૂંઝાવાની કોઈ વસ્તુની જરૂર નથી। બને ત્યાં લગી સપોર્ટ કરો અને જો વિડીયો સારો લાગ્યો હોય તો કોમેન્ટ કરો અને યસ લખે, એટલીસ્ટ અમને પણ સપોર્ટ મળે। અને બધા મિત્રોને શેર કરો અને કાંઈ પણ ડાઉટ કરી હોય તો પર્સનલી પૂછી શકો અને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન કરી પ્રેસ કરી દો જેથી કરીને કોઈ પણ નવા સબ્જેક્ટનો વિડીયો આવે તો તમે સીધો એનો લાભ લઈ શકો। ઓકે, થેન્ક યુ, બાય બાય, ઠીક છે, નવા સબ્જેક્ટમાં મળશું।